હમણાં ગીત આવ્યું આપણે બધાએ ખૂબ સાંભળ્યું એની પણ બે કડી અહીંથી કહું તો હે જૂના થડાને જાગતા રાખ્યા રૂપલ ગાય રાજી રાજી રે હે જૂના થડાને જાગતા રાખ્યા રૂપલ ગાય રાજી રાજી હે સદા સદના વેણ તે પાખ્યા રૂપલ ગાય રાજી રાજી રે હો બાપો બાપો સાપી છે ને ભમા નવ દુર્ગા ને તમે સાપી છે ને ભમા ધર્મ સનાતન ને ઉપાયા એ ભમા હે ચીના મોટા ને હરખા ચાખ્યા રૂપલ ગાય રાજી રાજી હે જુના ખડા ને જાગતા રાખ્યા રૂપલ ગાય રાજી રાજી રે હો બાળ તમે નાનકડા ને બના બનજો મોટા મોટા સાજ તમે દેવના એમાં સરસતના ધામ સાજા રૂપલ ગાય રાજી રાજી હે જૂના ખડાને જાગતા રાખ્યા રૂપલ ગાય રાજી રાજી બધાય માને વાલ કરે છે અને માં બધા ભક્તોને વાલ કરે છે એટલે એ કડી વાલા આ તો વાલપનું છે વાલા આ તો વાલપનું છે વાળ એને પાર તું તાર તો વાલપનું છે વાળ એને પાર તું તાર મારી
બાપા થોડો હરખ તો દેખાડ ભણેલાને નતું પાડ મારી આંખે ઉજાગરા. આજે દેવાત આપા બોદરની એમની પણ તિથિ છે અને એને મારે યાદ કરવા હતા એમાં તો ત્યાં તો ફરમાઈશ આવી ગઈ એને હું યાદ કરું પણ એની પહેલા માલધારી સમા અહીંયા 18 વર્ષ છે માના સાનિધ્યમાં પણ આમ માલધારી આમ લુંગી ઊંચી કરે ને એટલે મને કડી યાદ આવે એટલે એકાદ કડીમાં હા હે તારી લાલ લાલ પાઘડીએ મન માલ જોયું હે માલધારી જીઓ માલધારી હા આપણું સમગ્ર ગુજરાતની ભારતનું ગૌરવ એવા કીર્તિદાનભાઈએ લંડનમાં શૂટિંગ કર્યું આ ગીતનું અને કેવું સરસ ગાયું હા તારી લાલ લાલ પાઘડીએ મન માલ મોયું એ માલધારી જીઓ માલધારી હા માલધારી હેરમાં અરે હેરમાં મોટા મોટા બંગલા બનાવ્યા તારા બંગલામાં મન માલ કોઈ માલધારી છે માલધારી જીઓ માલધારી હા તારી લાલ લાલ પાઘડીએ આટિયાળી પાઘડીએ કડિયાળી લાકડીએ વાંગડીએ માલધારી જીઓ માલધારી માલધારી જીઓ માલધારી હા મારે ખાલી થોડા ગીતો જ ગાવા છે બધા જ કલાકારોને ન્યાય મળી જાય. અમે વાતો કરી તો અહીંયા ઘણી બધી કલાકો થઈ શકે પણ દેવાત આપાને કેમ આપણે ભૂલાય એનું હરખ માટે બલિદાન એટલા માટે કે દેવાત બોદરના એ રાજપૂતાણી બેન એ જ દેવાત બોદરના એ દેવાત બોદરના સપને આવી એની રાજપૂતાણી બેન ભાઈ તારા ને ખરગની ગાદી અને મારાની ખાવ બરબાદી આરાને તો સ્વર્ગની ગાદી આરાની ખાવ બરબાદી દેવાત બોદરના એ જે સપને આવી એની રાજપૂતાણી બેન આરાને ખરગની ગાદી મારાની ખાવ બરબાદી
મુને અરે આજ મુને બેઠા છે અહીંયા એટલે આયમાને યાદ કરી લે. માં પણ આયમા હોનબાઈ માના પરમ ઉપાસક છે રૂપલમાં. એટલે માં સોનબાઈએ જેટલા કેળા સીધા છે એ બધા પૂરા કરવા છે એવું માં કહેતા હોય. એટલા માટે કે કાળી અંધારી અને કાઈ સુજેલી વરણ માથે પડી રાત. કાળી અંધારી એવી વરણ માથે પડી જાગતી જોજું માં ઢળાટી બે અરે જાગતી જોજું મઢળેટી બે મોડી આયુ ઈ મન બાદ લાખા સોનલમાં મઠડા વાળા રે મારી ભોળા બાળની ખબર રાખ. બાળની ખબર રાખ મારી ભોળા સોરુની ખબર રાખ. ઉગમણા ઓરડા વાળી રે મારી ભોળા બાળની ખબર રાખ. મઠડા ટીમે મઠડા ચારણો સાખુ પ્રસાદ. એ જ માટડા નાટી બેનો રામાએ ચારણો સાખુ પ્રસાદ. ડોલર ડોલર વાહ ભાઈ વાહ. અમે નાપા બધા હાવ અભણ માણસ ને ડોલર ને હોના પાઘડીઓ અમારે જે આયુ એ આપ્યું છે. હા હા હા. એટલે મારી જ એક બીજી કવિતા આયમા માટે અમારે જસીભાઈ ને ભરૂચ થી આવ્યા છે. આયમા ને ભેળીઓ અર્પણ કરે છે. ધન્યવાદ. આ ગોવાળિયાઓ ક્યારેક ક્યારેક જાય અટાણું કરવા ને તો થોડું કંઈક નાસ્તો કરવો તો વિચારે કે અટાણાનું કરું કે નાસ્તાનું કરું.
એ અહીંયા ધર્મના નેજા ફરકતા હોય કે અહીંયા બાળક ભણે છે, અહીંયા સારું થવાનું છે, તો અહીંયા અમારે હોય એમાંથી આપી દેવા જઈ. આને દાતારી કહેવાય. બાકી કેટલાય રખડે છે એને જ ખબર નથી કે એની પાસે કેટલું છે તોય દેવાની. એકચ્યુઅલી એમાં અમને ખબર ન પડે. તને ક્યાંથી પડે ને અહીંયા ખબર? તને ઢીંચક કરવામાં ખબર પડે છે. હા, એટલા માટે કે જાણ્યું તે ધૂણો જગત પાતળો હમ પરે ઉપકાર. જાણ્યું તે ધૂણો જગત પાતળો હમ પરે ઉપકાર. અરે વાગડે ડુંગર ને કે નગર એક તારો ધીડી લાલ ફૂરની હાજી રૂપલ હરિદ્વાર ને કાશી. આવો આકાશભાઈ, આવો પધારો. એકે કે મુખડું જોતા માતના માને કાળજે ટાઢક થાય. મુખડું જોતા જોતા નાક માવડી મહારાજ કાળજે ટાઢક થાય. અને વાલના તારાય વેણ ના પડતા ફંડના હાસી રૂપલ હરિદ્વાર ને કાશી. અરે કારમાં કળયુગમાં માડી રહી તું તો રખવાલ. કારમાં કળયુગમાં માડી રહી તું તો રખવાલ. અને નવ દુર્ગાની સ્થાપના કીધી ભવ ઉતારણ પાર ધીડી લાલ સૂરની હાસી ને કાશી. ધીડી લાલ ફૂરની હાસી રૂપલ હરિદ્વાર ને કાશી.